નથી ભાયું નહીં હગું નહીં હામટા બાપના દીકરા વનમાં સજાણનું જાડવું યકલ બની કારવી વનની માલિપા જેમ સદનનું ઝાડવું નોધારું બની કારવી ઊભું તું ને એની ભણે વસ્તી એકલ બની કારવી ઊભી રહી જાય અહીંયા બાજુની વનની માલિપા એક બાજુ સદનનું ઝાડવું એક બાજુ ખાખરો હતો ફરી નાય ઘડીક 2 મિનિટ સાંભળો ને તો થોડોક વેરા કરી પછી દાદાને આપણે લઈ અહીં એક બાજુ સજનનું ઝાડવું એક બાજુ જોવો તો ખાખરો સમય જવા મળ્યો દડા કપાવા મળ્યા છે ને વર્ષો બીતાવા દલડા ગણતા માસ જાય જન વર્ષે યાત્રિયા મેઘ સૂરજ ભૂલી સાયબા જન નામે વિસરી ગયા દલડા ગણતા માસ જેને વર્ષે યાત્રિયા મેઘ સૂરજ ભૂલી સાહેબા જેના નામે વિસરી ગયા અહીંયા સદનના ઝાડવા માથે જોવો તો હવાલાખ પંખીડો બેહે અને ખાખરા માથે જોવો ને તો કોઈ પંખીડું બેહતું નથી ઈ એક વનના ઝાડવા જો તો બેને વિખવાદ ઉતર્યો બોલા સજનનું ઝાડવું એક બાજુ ખાખરો ઉભેલો ખાખરાને એમ થયું કે આ સજનના ઝાડ માથે હવાલાખ પંખીડા બેહે મારી માથે કેમ બેહતું નથી ખાખરાને વાસા આવી સજનને કીધું કે એ સજન આ તારી માથે હવાલાખ પંખીડા બેહે મારી માથે કેમ કોઈ બેહતું નથી ભાઈ તે સજનના ઝાડવે જવાબ આપ્યો કે ભાઈ હું કોઈ બાજુની વનની માલિપા હોય કોઈ પંખીડાને બોલાવા જાતો નથી હું પંખીડોને કહેવા જાતો નથી કે મારા સાંયે મારા આશરે બેહવા આવ્યો એમ પણ જ્યાં ફુવાશ હોય જ્યાં ભાવ હોય ત્યાં હવાલાખ પંખીડું હોય એમ બિલખાની જગ્યા માથે મારા દાદા મેઘલાની દેવી હશે ને ત્યાં ભાવ હશે ત્યાં કાક મારા દાદા મેઘલાની ગરીબાઈ હશે તે બિલખાની જગ્યા માથે હવાલાખ પંખીડું બેઠું હશે જગ્યાની માલિપા બનો તો સજણ ના ઝાડવા બનજો ખાખરા બનાય નહીં દેવીની સાડી કરાય નહીં ભાઈઓની સાડી કરાય નહીં મારી દેવી મારી નાય બનો ને તો સજણના ઝાડવા બનજો ખાખરા ગુણે ખેદ કરશો નહીં હો ભાઈઓની માલિપા ખેદ કરાય નહીં હગાની માલિપા ખેદ કરાય નહીં કુટુંબની માલિપા કવા લગાડાય નહીં બે ભાઈઓ એક બાપના બે દીકરા હોય ને તો એને વિખુટા નો પડાય એને ભેગા રખાય 5 ભાઈઓને ભેગા બેહાડાય 5 મારી ગણિયલ નાઈતને ભેગી બેહાડાય એવું કરાય ઓલા સજાણના ઝાડવા માથે હવાલાખ પંખીડું બેહે ઓલા ખાખલા માથે કોઈ બેહે સજણે કીધું કે ભાઈ મારી સજણની હુવા જોઈ મારો ભાવ જોઈ તારી મારી માથે હવાલાખ પંખી ખાખરાએ કપટ આગ્યું એને એમ થયું કે આ સજણના ઝાડવાને જો કાપી નાખું સજણના જો અહીંથી જડ મૂળમાંથી ઉખાડી નાખું ને તો હવાલાખ પંખીનું છે ને મારા ખાખરાના સાંયે બેસ જેના પેટમાં દગો હોય જેના મનમાં કદગો હોય એને એક દિશે તરવાની હોય મારી દેવી જેની માલિપા કપટ હોય ને એ ક્ષેત્રા સિવાય રહે નહીં અહીંયા જો તો ઈંધણ કઠિયારો હાથની માલિપા ખાલી કુવાડો લઈ કારવી હાલ્યો પોતાના બસડા માટે લાકડાના ભારા કાપી કારવી વેસી કારવી પોતાના બસડાની માટે પોતાનું ગુજરાન હકાવતો કુવાડો લઈ કારવી હાલ્યો આવે ને તો આખી વનરા દાંત કાઢતી ઓલા કબાડીને એમ થયું કે અલા ભાઈ આ મને દેખી કારવી આ વનરા શા માટે દાંત કાઢે છે ઈંધણ કઠિયારે વનરાને કીધું કે ભાઈ આ મને દેખી કારવી તમે શા માટે હસો છો કે ઈંધણ કઠિયારા તારી પાસે ખાલી કુવાડો છે ને એનેથી અમારી વનરાનું કાંઈ તું બગાડી નહીં
ઘડીક વાર લાગીને એનો ઈંધણ કઠિયારો હાથો કુવાડાને નાખી કારવી પાછો નીકળ્યો ને તો વનરા રોવા માંડ્યો. ઓલા ઈંધણ કઠિયારાને એમ થયું કે આગળ મને જોઈ કારવી આ વનરા હસ્તીથી અત્યારે રડે છે શા માટે? કે સાંભળ સાંભળ ઈંધણ કઠિયારા સાંભળ, કે ખાલી કુવાડો હતો ને તું એનેથી અમારી વનરા કાપી ન હકે, પણ આ અમારા હાથા બન્યા ને તો એ અમે વનરા કપાહું. જેદી પોતાના હાથા બને જેદી વનરા કપાય, પોતાના જેદી હાથા બને જેદી વનરા કપાય મરી નાય તો. જેદી પોતાના હાથા બને ને જેદી વનરા કપાય. પારકાને ક્યાં ખબર છે કે આપણી પથારી ક્યાં છે? પથારી ફેરવે કોણ? કહેવતમાં કીધું છે, આમ તો નથી કીધું. અમારે જીવરાજભાઈ કુંડિયા કહે, અમારે અજીતભાઈ હાથળિયા કહે કે પથારી ફેરવે કોણ? પોતાના પથારી ફેરવે. પારકાને ક્યાં ખબર છે કે આપણી ક્યાં પથારી છે? એમ સજનના ઝાડવા માથે હવાલાક પંખીડું બેઠું અહીંયા ખાખરાએ ખેદ કરી ઈંધણ કઠિયારો હાયલો આવે. જબ હાકલો માર્યો કોને? ખાખરાએ. હે ઈંધણ કઠિયારા! થોડો ઈંધણ કઠિયારો બીકી ગયો. વનરાની મારી પાસે કોઈ કાળા માથાનો માનવી છે ને મને હાથ કોને કે? આમ પાછું વળી આડુવળું મીડો જોવાને તો ખાખરાને વાસ આવી બોલ્યો, ખેલા ભાઈ સદા કઠિયારા, હું આ વનનો ખાખરો બોલું છું. કે હું છે ભાઈ? કે તું હું કામ કરશો? કે વનની માલિપા લાકડા લાવી કારવી બેસી મારા બસડાનું ગુદરાન હકાવું છું. કે એક કઈની તું એક તો નહીં પણ તારી હાથ પેઢી તરી જાય એવી તને વસ્તુ બતાવું. કે હું કે સામે જો સજનનું ઝાડવું ઊભું ને ઈ કાપી કારવી અને બજારની માલિપા વેચને તો એના અમૂલ ભાવ આવશે. કે બોલો ઈંધણ કઠિયારાને એમ થયું કે અત્યારે સંધ્યા ઢળી ગઈ છે, દિવસ આત્માનો સમય છે, કાલ આવી કારવી અને હું આ સજનના ઝાડવાને કાપી લઈશ. મલિયાગર ભાણ યુગે અહીંયા સંધ્યા ઢળી ગઈ. રાતના શારપોર જવા મળ્યા હવાલાક પંખીડા જોવાને તો સજનના ઝાડવા માથે કિલોલ મીડા કરવા. પણ સજનના ઝાડને ફુવાશ નહીં, એને હરખ નહીં. બોલા હવાલાક પંખીડા હતા ને કિલોલ કરતા હતા, દાંત કાઢતા હતા, રમતું કરતા. બોલા હવાલાક પંખીડાએ કીધું કે એલા ભાઈ આપણે આનંદ કરીએ, ભાવ કરીએ, પણ આ સજનને કેમ કોળાશ નથી? કે એને પૂછો તો ખરા, એને હેનું દુઃખ લાગ્યું? કે હવાલાક પંખીડા મળ્યા પૂછવા કે ભાઈ એ સજન, આ તારી માથે અમે કાયમ બેહીએ છીએ, એ તને સારું નથી લાગતું? તારી માથે અમારા નાના નાના બસડા છે, એ તને સારું નથી લાગતું? શા માટે તું ઉદાસ છો? પેલા ભાઈ હવાલાક પંખીડા સાંભળો, મારી માથે દુઃખનું વાદળું ઘેરાણું, મારી માથે દુઃખનું વાદળું ઘેરાણું, મારા હવાલાક પંખી, મારા હવાલાક પંખીડો મારી માથે દુઃખનું વાદળું ઘેરાણું. કે એવું તે શું છે કે સામે જો ખાખરો ઉભો ને એને મારી હામી ખેદ કરી. આજની રાત તમારે જે ભાવ કરવો એ કરી લ્યો, સવારે મલ્યાગર ભાણ ઉઠશે ને એટલે મને ઈંધણ કઠિયારો આવી કારવી અને મને કાપી નાખશે. અહીંયા હવાલાક પંખીડા વિચાર કરવા મળ્યા મરી દેવી. હવાલાક પંખીડા હતા ને વિચાર વિડા કરવા કે એલા ભાઈ આ એના આશરે આપણે બેઠા, એના આશરે આપણે માળા બાંધી કારવી આપણા બસડાને ઉછેરી મોટા કર્યા. એની માથે દુઃખ પડે તો પેલું દુઃખ આપને પડવું જોઈએ. આ સજનને મેલી કારવી આપણે નોધારું મેલી અને આપણે વિદેશી ન બનાવી. કાય વાંધો નહીં મારા સજન, તને દુઃખ ઈ હમને હવાલાક પંખીડાને પેલું દુઃખ પડવું જોઈએ મરી નાય તો અહીંયા હવાલાક પંખીડા જોવો મલ્યાગર ભાણ ઉજી ઉભો સમજ્યો. હવાલાક પંખીડા જોવો ને
સાસુના બનાવ્યા ડીટિયા પાકુના બનાવ્યા પાંદડા આખું સજનનું ઝાડ ઢાંકી દીધું. ઈંધણ કઠિયારો જોવો તો હાથની માલિપા બંધિયા એક હાથની માલિપા કુવાડો લઈ કારવી આયલો આવે કે લાઈ લાઈ મને જાવા તો દે. કોક જો મારી પેલા પૂગી જાય ને તો બીજો કાપી જાય કે અમારા ગોવિંદભાઈ જેવા ઉતાવળા હોય કે હાલ હું કાઈ કા જાવ. જો સજનનું ઝાડવું કપાઈ જાય ને તો હું વેસી નાખું તો ખરું તો મારા બસડાને હારું થાય કે વનની માલિપા હાલો આવે જ્યાં સજનનું ઝાડવું હતું ત્યાં આવી કારવી ઉભો રહ્યો પણ સજનનું ઝાડવું છે મારી નાચ દેખાણું નહીં. હવા લાખ પંખીડાનો ભાવ તો જોવો. સાસુના બનાવ્યા ડીટિયા જન પાકુના બનાવ્યા પાંદડા સજણને ઢાંકી દીધી મરી નાય તો તો ઈંધણ કઠિયારો હાલ્યો આવે છે. આવી કારવી જ્યાં સજનનું ઝાડવું જ્યાં ખાખરો ઉભો તો ને ત્યાં ઉભા રહી છે. મળ્યો જોવા તો ક્યાંય સજનનું ઝાડવું દેખાડું. ખોલા ઈંધણ કઠિયારાને એમ થયું કે એલા ભાઈ હું વન ભૂલી ગયો કે કોઈ માર્ગ ભૂલી ગયો. અહીંયા સજનનું ઝાડવું હતું સજનનું ઝાડવું એટલામાં કેમ ક્યાંય દેખાતું નથી. ત્યાં સામેથી ખાખરાએ જવાબ આપ્યો એ ઈંધણ કઠિયારા ક્યાંય આડો વળો જોમાં તારી સામે છે ને ઈ સજનનું ઝાડ છે. એના થડની માલિપા ઠાગો માય હમણાં હવા લાખ પંખીડા માથે બેઠા ને હમણાં ઉડી જાય. સજનનું ઝાડવું એકલ બની જાય. ગમે તેટલું દુઃખ પડે ગમે તેવી વેળાયું પડી જાય પણ દેવીની જગ્યા કોઈ દી મેલાય નહીં. બાપના દીકરામાં વિખૂટું પડાય નહીં. ગમે તેટલું દુઃખ પડે ગમે તેટલી માથે વેળા પડે બાપના દીકરાને વિખૂટા મેલી કારવી નોધારું બની હાલી ન નીકળાય. અને ભાઈઓની માલિપા જાતિ કરો ને એની માલિપા જ ખપશે. કહેવતની માલિપા કીધું નથી કે જ્યાં નમતું જોખે ને ત્યાં ગ્રાહક વધારે હોય. મારી લાઈફ જ્યાં નમતું જોખે ત્યાં ગ્રાહક વધારે હોય અને ગ્રાહક વગરની ગાડી છોડાઈ જાય છે. સજનના ઝાડને ઠાગો માર્યો હવા લાખ પૈકી ડૂયું નહીં મરી દેવી. સજનના ઝાડવાને જોવો ને ઈંધણ કઠિયારો ઘા પછી ઘા મીડો મારવા પણ હવા લાખ પંખીડું ઉડે ને. થઈ ખાખરાએ એમ કીધું કે એ ઈંધણ કઠિયારા આ એમ પંખીડા નહીં ઉડે કે તઈ કે 12 જોડી વનની માલિપાથી ભારો બે ભારા કુસો લઈ આય અને સજનની હેઠો તાપ કર એટલે હમણાં હવા લાખ પંખીડા ઉડી જાય. ફૂલો ઈંધણ કઠિયારો જોવો તો બાપા હાલી નીકળ્યો. ભારો બે ભારા કુસો લઈ આવી કાઢવી અને સજનની હેઠો નાખી દીધો અને તાપ પીરો મારી નાખ્યો. સજણની માલી પાયા ગમડી લાગવા ઓલા હવા લાખ પંખીડા બાપા બેપા પડે એમ મીડા પડવા મરી દેવી. હવા લાખ પંખીડા હતા ને એક પછી એક દાજી કારવી મીડા હેઠા પડવા પણ તોય સજનને મેળ્યું નથી. પછી અહીંયા જોવો ને ઈંધણ કઠિયારે સજનના ઝાડવાને વાટ જો થડમાંથી કાઢી નાખ્યો તો એના મૂળિયા નો રે પણ થોડોક વાટ રાખી કાઢવી
હાથ બે હાથમાં થળિયું રાખી કાઢવી અને સજનનું ઝાડ કાઢી સજનનું ઝાડ કાઢી પોતે બંધિયા લાવ્યો તો ને એનેથી મીડો ભારા બાંધવા પણ સજન બંધાણું નહીં હો એ ઓલા સજને કીધું કે એ ઈંધણ કઠિયારા એમ હું નહીં બંધાવતો કે તઈ કે મારી હાની ખેદ કાકરાએ કરીને એના મૂળિયા કાઢી કાઢવી અને મને સજનનો ભારો બાંધ તો હું બંધાઈશ બોલો સજન ઈંધણ કઠિયારો જોવો ને તો ખાખરાના મૂળિયા મીડો કાઢવા તો ઓલા ખાખરાએ કીધું કે એલા ભાઈ મેં રસ્તો બતાવ્યો તને મેં માર્ગ તને બતાવ્યો અને તું મારા શા માટે મૂળિયા કાઢશે પેલા ભાઈ મારે ને સજનને કાંઈ વાંધો હતો ખરો કે તે મને સીધું ને હું મેં સજનને ઝાડને કાપ્યું છે કે હવે સજનનો ભારો મારેથી બંધાતો નથી તો મારે તારા મૂળિયા કાઢી કાઢવી એનો ભારો બાંધવાનો મની માં વિહળી ના વાલા જાયા દડવા બની ગયા છે હે માં જગ્યાની મારી પા મની માં વિહળી હરજાદીના વાલા જાયા ઝાડવા બની ગયા છે અમારે સામા દાદા લક્ષ્મણ દાદાના દીકરા અમારે સામા દાદા પોતાના જોવો તો 3 પહોળા મારી નાય એકનું નામ ધીરુભાઈ બીજાનું નામ પવાભાઈ અને ત્રીજાનું નામ ભૂતાભાઈ આ 3 પહોળાને મેલી કાઢવી પોતાના ભગવાનના ઘરની આવી ફૂટી હશે હાલી નીકળ્યા હશે મારી નાય હવાલા ઘસડા હોય ને એની માલિપાથી એક ઘસડું નોખું પડી જાય ને તો દુઃખ લાગે હો એમાં જગ્યાની માલિપાથી અમારે સામા દાદા વિયા ગયા હશે એની વસ્તીને દુઃખ નહીં લાગ્યું કે જગ્યાની માલિપા એક દી અમે નોધારા સહી જોઈએ હો અય મારા બાપ સામા કે જગ્યાની માલિપા એક દી અમારો એકલનો વિહામો મટી જાતો નહીં કે દી મદરી રાતે મારા દાદા સામાએ મારા દાદા મેઘાની દેવીને નમલું યાહુડું પાડ્યું છે મારી દેવી મારા દાદા સામાએ એક દી મારા દાદા મેઘલાની દેવીને નમલું આહુડું પાડ્યું છે કે મળે મારા સામલાના 3 પહોળા તારા આશરે તારા ઓળે મેલી કાઢવી જાવ છું જોજે હો નબળનો ભાગલો રેડો મેલી દેતી નહીં અમારી દેવી એ મારી માં વેલી હજાદી મારા સામલાની વસ્તીનો એકથી નબળનો ભાગલો રેડો મેલી દેતી નહીં હો મદરી રાજ્ય આવી ખાલી ઊભી રહી ગઈ છે રવા દે મારા વિશ્વાસી સામલા રવા દે મને વીહળી હજારથી મને 5 દિવસને એકથી નબળા ટપોરા હું મારશે સામલા એકથી તું ગરીબ છો પણ તારી દેવી ગરીબ નથી હો જા જુગના ફાયા જાય મારા દાદા સામલાની વસ્તીને જો એકથી ક્ષેત્રમાં ઊભી થાવ
અને જાતા જગના ભાઈએ એક દી મારા વિશ્વાહી બાલુડાની જો માયા મેલવા ઊભી થાવ ને છેદી મને વીહડી છેદી મને પાસ પીવને જગ્યાની માલિકા કોઈ ઓળખે મરી નાય અટાણે મરી નાય તની માલિપા મારા દાદા સામાને યાદ કરે આવી મધરી રાતે આવી ઉભો જે મારા વાલા જયા બંધવા મારા દાદા સામારી એ મારા દાદા સામા ફટાણે મધરી રાતે કદાચ તારું હગું તારું કુટુંબ તારા ભાઈઓ તારા બાપના દીકરા ફટાણે તારી વાઈટ જોતા હશે અને આવા સમાની માલિકા મારી નાયતની માલિકા મારા દાદા સામાને હાડાતન ટપોરો મારે અને જેથી હાડાતન ટપોરે જીગેની માલિકા જો આવી ઊભો નો રહો અને જેથી ખમામાં ખોટ લાગવા દઉં ને જેથી મને દાદા સામાને જીગેની માલિકા કોઈ ઓળખે નહીં મારી નાય મારો રાગનો વિહામો મટી જાતો નહીં મારા દાદા સામા તારા નાના નાના બાલુડાની માયા મેલી દેતો નહીં એ મારા દાદા સામા તારી વચ્ચેની માયા મેલી દેતો નહીં જોજે હો કે રવાજો મારી નાચ રવાજો મને દાદા સામાને એક દી નબળા ટપોરા મારોમાં કે જુદા જુદા પાયા જાય મારા દાદા સામલાને એક દી હડતન પહોળાની જો ક્ષેત્રમાં ઊભો થાવ અને દાદા જગના ભાઈએ મારી વસ્તુ મને બોલાવે ને આવી કાર્ય ઊભો ન રહો જેથી મને દાદા સામાને જગતની માલિકા કોઈ ઓળખે નહીં મારી નાય દાદો સામો
અરે મારા દાદા સામા તારી વસાવેલી વાડી છે જોજે હો તારી વાડીની માલિકા એક દી નો તારા બસલાને મેલી દેતો નહીં હો રેવાજો મારી સામલેની વસ્તી રેવાજો મારી વાડીની માલિકા એક દી મારી હામો ભાવ રાખો મારી હામો વિશ્વાસ રાખો ज़्यादा गाना पाए एक दी मारी सामलानी वस्ती ने जो रणमा ओशेडी मेलवा उभो था અને કદાચ મદરી રાતે બોલાવો અને જગ્યાની માલિકા જેથી આવી ઉભો ન રહો જેથી મને સામા દાદાની જગ્યાની માલિકા કોઈ ઓળખ્યા નહીં કરી નાય મારા દાદા સામા હેકી આવ્યો હોય તારા ભાઈઓની માલિકા તારા કુટુંબની માલિકા તારા દીકરોની માલિકા તારી વસ્તીને કેવું હોય કેતો જજો કાલ કેવાયું પોથતો નહીં હા મલને મરનો ધારણા યાદા અને મારા દાદા સામા તારી વેળા તારી વખત જવા દજ નહીં એ મારા દાદા સામા એક દી તારા આશરે 1.5 લાખ પંખીડા બેઠા જોજો 1.5 લાખ પંખીડાની માયા મેલી દેતો નહીં કે સાંભળો મારી નાચ સાંભળો મારી વસ્તીની માલિકા કહેજો હો હપ રાખે ભાવ રાખે અને મને દાદા સામલાને એકદી ભૂલી જાય નહીં અને કદાચ મને દાદા સામાને એકદી મદરી રાતે હાથ કરે
અને જગ્યાની માલિકા જેથી આવી ઊભો ન રહો અને જેથી બોલીમાં બીજી બોલી પાડવા ઊભો થાવ જેથી મને દાદા સામસાને એકની કોઈ ઓળખે નહીં મરી નાય આ તો યાવણી નો યાવણી દરી વસતી કહેવાય કે મારા દાદા સમા દી આવડી નો આવડી તારી વસ્તી છે જોજો તારી રસાવેલી વાડી છે તારી 52 વીઘાની વંડાની માલિકા એક દી જાખમું પડવા દેતો નહીં હો કે સાંભળો સાંભળો મારી વસ્તી સાંભળો મારી નાચની માલિકા એક દી આવ્યો બોલું ખરો પણ મારી સામલાની વસ્તીને એક દી કહેજો કે મારી નાચની માલિકા એક દી બે પગ પાછા રાખે મારા ભાઈઓની માલિકા એક દી બે પગ પાછા રાખે મારી દેવીની જગ્યાની માલિકા થાય ને ત્યાં પણ બે પગ પાછા રાખે અને એક દી જુગના પાયા જાય એક દી માંડેલું મનાડજો ખોટું કરવા ઉભો થાવ यदि મને દાદા સામલાને એકની જગ્યાની માલિકા કોઈ ઓળખે નહીં મરી નાય મનવાલા હદાઈ વયા ગયા ઓલા ડાયા ના પડી ગયા મારા બાપ વાલા હદાઈ વયા ગયા ડાયા ના પડ્યા દુકાળ હંસલા જેવા હતા ને એ હાઈલાઈ ગયા એના પગલા પીડારિયા મરી નાય તો આ જગ્યાની માલિકાથી અમારે સામા દાદા જેવા હતા ને એ વિયા ગયા એના પગલા પીડારિયા આ વસ્તી એના પગના હગડે હગડે હાલી કાઢ્યા જેનું કામ કરવા ઊભી થઈ અને આવી સમાજની માલિકા આવી મદરી રાતે એકદી મારી નાચની માલિકા જે મારો દાદો સામો બોલે નહીં ને તો જગતની માલિકા એને કોઈ ઓળખતી મરી નાય આજ ભાઈ અમરે બવહારીએ જને બેની મરે દસુદાય મરા દાદા સમા ભાઈ મરે બવહારીએ જને બેની મરે દસુદાય જેના બાળપણમાં માવતર મરી ગયા એને સોયે દિશન વાવાય એ મારા દાદા સમા ખરી વસ્તીને અત્યારે 100 દિશના વાવા દેતો ને સોચે હો કે સાંભળો સાંભળો મરી નાય તો સાંભળો એક દી ભાંગલ ઝૂંપડીનો જો રખોપિયો મટી જાવ અને એક દી ભાંગલ સાજલનો એક દી જો હિસાબ ન બાપુ છેતી મને દાદા સામાન્ય જગ્યાની માલિકા કોઈ ઓળખે નહીં મરી નાય અબાદી બન માયા બાદી બન મા મની મા વિહલીના વાલા દયા આય વલે મારા દાદા સમાયા આય વલે મારા વાલા દયા તું મારો ધારા તોયા
ભગવતી હા એ ભૂરિયાને માર્યો કાળિયાને ભાગ્યો કે હાલો જો વાજાઈ રે નામની જે બોલાવે